હેલો ફ્રેન્ડ્સ, વિવેકાનંદ નોલેજ હબમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે અતિ ઉપયોગી એવા ટોપિક્સ એટલે બંધારણના ભાગ વિશે ચર્ચા કરવાના છીએ. તો જો મિત્રો તમે મારી ચેનલમાં હજી નવા હોવ તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો જોઈએ મિત્રો બંધારણના ભાગો. મિત્રો, મૂળ બંધારણમાં ટોટલ 22 ભાગ હતા, પરંતુ અત્યારે આપણા બંધારણમાં ટોટલ 25 ભાગ જોવા મળે છે. ભાગ 1 સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, ભાગ 2 નાગરિકતા, ભાગ 3 મૂળભૂત અધિકારો, ભાગ 4 રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, ભાગ 4A મૂળભૂત ફરજો. એમને 42માં બંધારણીય સુધારા 1976 દ્વારા એડ કરવામાં આવ્યું છે. ભાગ 5 સંઘ સરકાર, ભાગ 6 રાજ્ય સરકાર. મિત્રો, 7મો ભાગ એ 7મા બંધારણીય સુધારા 1956 થી રદ થયેલ છે. ભાગ 8 કેન્દ્ર શાસિત પ્રદેશો માટે, ભાગ 9 પંચાયતો માટે, ભાગ 9 પેટા એ મ્યુનિસિપાલિટી માટે અને ભાગ 9B સહકારી મંડળીઓ માટે, ભાગ 10 અનુસૂચિત અને આદિજાતિ વિસ્તારો માટે, ભાગ 11 સંઘ અને રાજ્યો વચ્ચેના સંબંધો, ભાગ 12 નાણાં, મિલકત, કરાર અને દાવાઓ સંબંધિત બાબતો માટે, ભાગ 13 ભારતના રાજ્ય ક્ષેત્રની અંદર વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહાર, ભાગ 14 સંઘ અને રાજ્ય હેઠળની સેવાઓ, ભાગ 14A પંચો એ 42માં બંધારણીય સુધારા 1976 થી કલમ 323A અને 323B જોડાયું. ભાગ 15 એમાં ચૂંટણીઓ, ભાગ 16માં કેટલાક વર્ગ સંબંધિત વિશેષ જોગવાઈઓ, ભાગ 17 વહીવટી ભાષાઓ, ભાગ 18 કટોકટીની જોગવાઈઓ, ભાગ 19 પકીર્ણ જોગવાઈઓ, ભાગ 20 એમાં બંધારણીય સુધારા કે જે આપણે દક્ષિણ આફ્રિકાના બંધારણમાંથી લેવામાં આવેલા છે, ભાગ 21 કામચલાઉ, વચગાળાની અને ખાસ જોગવાઈઓ અને ભાગ 22 ટૂંકી સંજ્ઞા, આરંભ, હિન્દીમાં અધિકૃત પાઠ અને રદ કરવા બાબત. મિત્રો, મૂળ બંધારણમાં 22 ભાગ જ હતા. અત્યારે 25 ભાગ આપણા બંધારણમાં જોવા મળે છે. તેમાં 21 મુખ્ય ભાગ અને 4 પેટા ભાગ એમ મળીને ટોટલ 25 ભાગ એ આપણા બંધારણમાં જોવા મળે છે. પેટા ભાગમાં આપણે ભાગ 4A મૂળભૂત ફરજો જોઈ, ભાગ 9A મ્યુનિસિપાલિટીઓ જોઈ, ભાગ 9B સહકારી મંડળીઓ જોઈ અને ભાગ 14A આપણે પંચો જોયા. એટલે કે ટોટલ 4 પેટા ભાગો એ ઉમેરવામાં આવેલા છે અને મુખ્ય ભાગ નંબર 7 એને રદ કરેલો છે. મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ તમે મને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવશો. મિત્રો, વિવેકાનંદ નોલેજ હબમાં તમને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી માહિતી, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી મટીરિયલ અને આ ઉપરાંત પણ અન્ય જ્ઞાનસભર વિડીયો મળતા રહેશે. તો જો મિત્રો તમે મારી ચેનલમાં હજી નવા હોવ તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન અવશ્ય દબાવશો કે જેથી તમને મારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી રહે. આભાર મિત્રો.